हाय फ्रेंड्स, वेलकम टू शिवम क्लासेस। आज से आपणे ग्रामरनो एक सरस मजानो नवो टॉपिक स्टार्ट करवा जई रह्या छीए। ए टॉपिकनु नाम छे एक्टिव पेसिव। जो आप स्टैंडर्ड 10 मां होय के स्टैंडर्ड 12 मां होय, ए बन्ने स्टैंडर्ड नी अंदर आ एक्टिव पेसिव नो टॉपिक तमारे पूछाय छे। जे चेंज ध टेक्स्ट नो जे टॉपिक आवे छे એની જ સાથે બીજો ટોપિક આવે છે ચેન્જ ધ વોઇસ। ચેન્જ ધ વોઇસ એટલે શું? તો કે એક્ટિવ પેસિવ તમને કરવાના કહે છે। હવે એકદમ સરળ રીતે સાવ સેલી શોર્ટકટ ટ્રીકથી તમને જે છે એક્ટિવ પેસિવ આપણે ક્લિયર કરશું। તો ચાલો બધાનું બોર્ડમાં ધ્યાન। હવે એક્ટિવ પેસિવ પહેલાં પ્રથમ શું? તો કે ભાઈ એક્ટિવ વાક્ય અને પેસિવ વાક્ય કોને કહેવાય? તો કે ભાઈ એક્ટિવ વાક્યનો મતલબ થાય કર્તરી વાક્ય। એક્ટિવ વાક્યનો મતલબ થશે કર્તરી વાક્ય। કર્તરી એટલે શું? તો કે એવું વાક્ય કે જેમાં કર્તાનું મહત્વ વધારે હોય। કર્તરી વાક્ય એટલે એવું વાક્ય કે જેમાં કર્તાનું મહત્વ વધારે હોય। હવે કર્તા એટલે સબ્જેક્ટ। સબ્જેક્ટ કયા કયા હોય? આઈ, વી, યુ, ધે, હી, સી, ઇટ, નામ, આ બધા સબ્જેક્ટ કહેવાય, આ કર્તા કહેવાય। તો કર્તરી વાક્ય એટલે કે એક્ટિવ વાક્ય એવું કે જેમાં કર્તાનું મહત્વ હોય। તો મતલબ વાક્યની શરૂઆત શેનાથી થાય? તો કે વાક્યની શરૂઆત કર્તાથી થાય છે। હવે એવી જ રીતે આ એક્ટિવ વાક્યનું આપણે ટ્રાન્સફર કરીએ, એનું રૂપાંતર કરીએ, તો એ બને છે પેસિવ વાક્ય। તો પેસિવ વાક્ય એટલે કેવું વાક્ય? તો કે કર્મણી વાક્ય। હવે કર્મણી વાક્ય કેમ? તો કે જેમાં કર્મનું મહત્વ વધારે હોય। એક્ટિવ વાક્ય હતું એમાં ક્રિયાનો કરનાર વ્યક્તિ કરતા સબ્જેક્ટનું મહત્વ વધારે હતું, જ્યારે અહીં એ કર્મ ઉપર અસર કરે છે એટલે એને કર્મણી કહેવાય, કર્મનું મહત્વ વધારે હોય। હવે કર્મનું મહત્વ વધારે હોય તો વાક્યની શરૂઆત શેનાથી થશે? કર્મથી થશે। તો આપણને એટલી સામાન્ય ખબર પડી ગઈ શું? કે એક્ટિવ વાક્ય હોય તો વાક્યની શરૂઆત કર્તાથી થાય, અને જો પેસિવ વાક્ય હોય તો વાક્યની શરૂઆત કર્મથી થાય, રાઈટ? તો ચાલો બીજા કેટલાક નિયમો જોઈએ। તો મને કહે છે કે ભાઈ એક્ટિવમાંથી પેસિવ કરવાના કેટલાક સામાન્ય નિયમો છે। જ્યારે આપણે વાક્યને એક્ટિવમાંથી પેસિવમાં ટ્રાન્સફર કરીએ તેને કેટલાક રૂલ આપણે યાદ રાખવા પડે। એ કયા રૂલ છે? તો જો કહે છે કે જ્યારે ક્રિયાપદને આપણે કોણ તરીકે પ્રશ્ન પૂછીએ તો આપણને વાક્યમાં ક્રિયા કરનારો કરતા મળે છે। યાદ રાખજો ખાસ, જે સેન્ટેન્સ આપણને આપેલું હોય છે એ સેન્ટેન્સમાં આપણે કોણ, ક્રિયા કરનારો વ્યક્તિ કોણ છે એવો પ્રશ્ન આપણી જાતને કરીએ વાક્યમાં, તો આપણને શું મળે છે? સબ્જેક્ટ કરતા મળે છે। એવી જ રીતે ક્રિયાપદને આપણે બીજો પ્રશ્ન પૂછીએ શું અથવા કોને, તો વાક્યમાં રહેલું જે છે કર્મ આપણને પ્રાપ્ત થાય છે। હવે એક ઉદાહરણ તરીકે લઈએ, તો દાખલા તરીકે એક સાદું વાક્ય લઈએ છીએ અત્યારે, આઈ પ્લે ક્રિકેટ। હવે કે સિમ્પલ સેન્ટેન્સ છે, હવે આ બે રૂલ આપણે જોઈએ કે આઈ પ્લે ક્રિકેટ। હવે આપણે વાક્યની શરૂઆતમાં છે કે કોણ, હવે પ્રશ્ન કોને પૂછવાનો છે? ક્રિયાપદને। શું કામ? તો કે કોઈ પણ સેન્ટેન્સ હોય એ સેન્ટેન્સનું જે છે હૃદયરૂપ, હાર્ટ કોઈ પણ હોય તો એ તેનું વર્બ છે। તો વર્બને હંમેશા તમે ક્વેશ્ચન કરો ને એટલે એમાંથી આપણને આન્સર મળે। આપણે ક્રિયાપદ શું છે? અહીં જે પ્રવૃત્તિ થતી હોય, જે ક્રિયા થતી હોય એને ક્રિયાપદ કહેવાય। જમવું, ઈટ, જોવું, વોચ, રમવું, પ્લે, લખવું, રાઇટ, નાચવું, ડાન્સ, તો જે ક્રિયા વાક્યમાં થતી હોય એને ક્રિયાપદ કહેવાય। તો આપણે સામાન્ય જોઈ શકીએ છીએ કે પ્લે ક્રિયાપદ દેખાય છે। હવે આને આપણે પ્રશ્ન પૂછીએ કોણ રમે છે, તો સીધો આપણને ખ્યાલ પડી જશે આઈ, આઈ રમે છે। હવે બીજો પ્રશ્ન પૂછીએ શું, કે શું અથવા કોને પૂછવાથી કર્મ મળે છે? તો ક્રિયાપદને આપણે બીજો પ્રશ્ન પૂછીએ કે આઈ રમે છે, તો શું રમે છે? તો કે ક્રિકેટ। તો મને શું મળી ગયું? મારું કર્મ। મતલબ ક્રિયાપદને આપણે પ્રશ્ન પૂછીએ કે કોના દ્વારા પ્રવૃત્તિ થાય છે તો આપણને કર્તા પ્રાપ્ત થાય છે, અને ક્રિયાપદને પ્રશ્ન પૂછીએ કે શું થાય છે, શેના ઉપર ક્રિયાપદની અસર થાય છે, તો એના ઉપરથી આપણને કર્મ મળે છે।
હવે પછી ત્રીજો રૂલ શું કહે છે કે જ્યારે એક્ટિવમાંથી પેસિવ કરતા હોય ત્યારે હંમેશા રૂલ છે કે એક્ટિવ અને પેસિવમાં ચેન્જ કરવાથી સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ એટલે કે કર્તા અને કર્મ બંનેના સ્થાન ચેન્જ થઈ જાય છે. મતલબ વાક્યની શરૂઆતમાં જ્યાં કર્તા આપેલો હોય તેના સ્થાને મારે જે છે કર્મ એટલે કે ઓબ્જેક્ટને મૂકવું પડે. શું કહે છે? કર્તા કર્મના સ્થાન ફેર કરી અને ક્રિયાપદ પછી બાય પ્લસ કર્તા મૂકવું. યસ, ઇટ ઇઝ અ રૂલ ધેટ વી હેવ ટુ ફોલો કે જ્યારે કર્તા અને કર્મના સબ્જેક્ટ અને ઓબ્જેક્ટના પોઝિશન ચેન્જ કરીએ છીએ ત્યારે વાક્યનું જે ક્રિયાપદ હોય છે એ ક્રિયાપદ પછી મારે બાય પ્લસ કર્તાની વિભક્તિ મૂકવી પડે. એટલે બાય પ્લસ જે છે મારે કર્તા મૂકવું પડે. રાઈટ, તો હવે આવી જે છે વિભક્તિ ચેન્જ કરવા માટેનું એક બોક્સ છે જે અહીં તમારી માટે આપેલું છે. સાવ સિમ્પલ છે, આપ જાણતા પણ હશો, આગળ શીખી પણ ગયા હશો. તો જો શું કહે છે, કર્તા વિભક્તિ, વિભક્તિ એને કહેવાય છે કેશ, સબ્જેક્ટ કેશ એન્ડ ઓબ્જેક્ટ કેશ. તો જ્યારે એક્ટિવમાંથી પેસિવમાં આપણે ચેન્જ કરીએ છીએ ત્યારે સબ્જેક્ટ કેશનું જે છે ટ્રાન્સફોર્મ કરીને મારે ઓબ્જેક્ટ કેશ મૂકવું પડે. તો કયા કયા ટર્મ્સ છે જોઈએ. જ્યારે આપણને આઈ આપેલું હોય તો એનું પેસિવ કરીએ એટલે આઈનું થઈ જાય છે બાય મી. હવે આઈ શું બતાવે છે? હું કાર્ય કરું છું, મેં કાર્ય કર્યું છે. હવે બાય મી શું બતાવે છે? મારા દ્વારા કાર્ય થાય છે, એને પેસિવ ફોર્મ આવે છે. વી, તો વીનું થઈ જશે બાય અસ. વી એટલે અમે કોઈ કાર્ય કર્યું અથવા અમે કોઈ કામ કરશું અથવા અમે કોઈ કાર્ય કર્યું હતું, તો વી છે. હવે એનું પેસિવ ફોર્મ થાય ત્યાં શું થઈ જશે? બાય અસ, એટલે કે અમારા દ્વારા કામ થયું. બાય મીન્સ ના દ્વારા કાર્ય થયું છે. તો આપણે લખ્યું ને બાય પ્લસ કરતા મૂકવાનું, એટલે આઈ બાય મી, વી બાય અસ, યુ બાય યુ, He by him, she by her, it by it, they by them. હવે કોઈનું નામ આપેલું હોય આપણને, ધારો કે રામ છે, સીતા છે, કોઈ પણ નામ તમે બોલો, તો રામ બાય રામ, એમાં ચેન્જ થતો નથી. હવે જ્યારે પ્રશ્નવાક્ય તરીકે આપણને જ્યારે વુ પૂછેલું હોય ત્યારે વુનું જે છે બાય વુમ થાય છે. હવે કેવી રીતે થશે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ક્લિયર ફ્રેન્ડ્સ? તો આપણે બેઝિક એના જે છે કન્સ્ટ્રક્શન સમજ્યા છીએ કે આમાં મારે એક્ટિવમાંથી પેસિવ કરતી વખતે શું કરવું પડે જે મને ખ્યાલ પડ્યો. તો ચાલો હવે આપણે આનો પેલો જે છે રૂલ શીખીએ. હવે આપ ખાસ યાદ રાખજો, જ્યારે પણ આપ એક્ટિવ પેસિવ જે છે કરી રહ્યા હોય ત્યારે એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે તમને ટેન્સ કાળની વાક્યરચના જો ક્લિયર હોય તો જે છે એક્ટિવ પેસિવ તમારી માટે ઘણા ખરા સરળ પડી જાય છે. તો આપણે એ ટેન્સના બેઝ ઉપર જ જે છે એક્ટિવ પેસિવના સેન્ટેન્સની પ્રેક્ટિસ કરીએ છીએ. કઈ રીતે છે જોઈએ. પહેલો સેન્ટેન્સ આપણે લઈએ છીએ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. હા, અહીં આપણે પહેલાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ સાદા વર્તમાનકાળની શરૂઆત કરીએ. હવે જો સાદો વર્તમાનકાળ આપેલો હોય તો એમાં મને સેન્ટેન્સ સ્ટ્રક્ચર વાક્યરચના કેવી રીતે આપેલી હોય છે જોઈએ. તો જો એક્ટિવ વાક્ય મને આપેલું હોય તો હંમેશા યાદ રાખજો સબ્જેક્ટ એટલે કે વાક્યનો કર્તા, વી વન એટલે ક્રિયાપદનું મૂળરૂપ, ઓબ્જેક્ટ એટલે કે કર્મ, એન્ડ અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દો. જ્યારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું મને સેન્ટેન્સ આપેલું હોય ત્યારે એનો રૂલ છે કે સબ્જેક્ટ પછી ઓલવેઝ મને વી વન ક્રિયાપદનું ઓલવેઝ મૂળ રૂપ જ આપેલું હોય, પછી કર્મ અને અન્ય શબ્દો આપેલા હોય. હવે એ જોઈએ એટલે આપણને ખ્યાલ પડે કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે. હવે આનું પેસિવ કરીએ તો શું કરવાનું? તો હમણાં આપણે આગળ જ શીખ્યા કે પેસિવ કરીએ ત્યારે એક રૂલ છે શું કે કર્તા કર્મના સ્થાન ફેર કરવાના. મતલબ કે જ્યાં સબ્જેક્ટ રહેલું છે અને જ્યાં ઓબ્જેક્ટ રહેલું છે એ બંનેની જે છે પ્લેસ ચેન્જ કરવાની. એટલે આપ જોઈ શકો છો કે પેસિવની અંદર ઓબ્જેક્ટ જે છે ફર્સ્ટ પ્લેસ ઉપર આવી જશે. બીજું, હવે જે સેન્ટેન્સ હોય એનું પેસિવ કરીએ ત્યારે યાદ રાખજો અહીં કોઈ દી કાળનું રૂપાંતર કરવાનું નથી. એક્ટિવ પેસિવ અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં વિદ્યાર્થીઓ ઘણી વખત ભૂલ કરતા હોય છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જ્યારે કરતા હોય ત્યારે એમાં કાળનું રૂપાંતર આવે, કાળનો ચેન્જ કરવાનો આવે. બટ એક્ટિવ પેસિવ જે છે એ પોતાના જ જે છે કાળમાં વાક્ય રચના ફેરવે છે, કાળનો ચેન્જ થતો નથી. તો આનો રૂલ છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં કે જ્યારે વાક્યમાં પેસિવ કરીએ એટલે પહેલાં સ્થાન ઉપર ઓબ્જેક્ટ આવશે,
હવે ઓબ્જેક્ટ મૂક્યા બાદ આ ટેન્સના આપણે ટુ બીના રૂપ મૂકવા પડે, તો આ ટેન્સના ટુ બીના રૂપ આવે છે એમ, ઇઝ અને આર. હવે આ એમ, ઇઝ, આર મૂકવાનું, અને પછી આવે છે ક્રિયાપદનું ત્રીજું રૂપ વી થ્રી. યાદ રાખજો, હંમેશા કોઈ પણ સેન્ટેન્સ આપેલું હોય, કોઈ પણ ટેન્સનું આપેલું હોય, આપણે પેસિવ કરીએ એટલે હંમેશા આપણે વર્બનું ત્રીજું રૂપ જ મૂકવાનું થશે. મને મૂળ રૂપ આપેલું હોય, ચાલુકાળનું રૂપ આપેલું હોય, ભૂતકાળનું રૂપ આપેલું હોય, વિચ એવર ધ વર્બ ઇઝ ગિવન ટુ મી, મારે જે છે એનું અહીં શું કરવાનું છે, વી થ્રી કરવાનું હોય. જ્યારે પણ પેસિવ કરીએ ત્યારે ક્રિયાપદનું શું થાય, વર્બ થ્રી મારે મૂકવાનું આવે. પછી બાય પ્લસ સબ્જેક્ટ એન્ડ અધર વર્ડ્સ, તો એનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર થયું. હવે આ કેવી રીતે છે, તો બે ચાર વાક્યો દ્વારા આપણે એની પ્રેક્ટિસ કરીએ જોઈએ. પહેલું સેન્ટેન્સ મને આપેલું છે, આઈ પ્લે ક્રિકેટ એવરી ડે. હવે મને કેમ ખબર પડે કે ભાઈ આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે? ઓકે, અહીંયા તો આપણે ટાઇટલ આપેલું છે, બટ એક્ઝામની અંદર આપણને કેમ ખબર પડે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે? તો ઘણા વિદ્યાર્થીઓ એમ કહે કે સર, આમાં આપણને જે છે કીવર્ડ્સ આપેલા હોય એટલે ખબર પડી જાય. નહીં, એવું નથી, કીવર્ડ્સ આપેલા હોય તો જ ખબર પડે. કોઈ વાર કીવર્ડ્સ ન આપેલા હોય તો હંમેશા યાદ રાખવાનું, જે પ્રકારનું મને વર્બ આપેલું હોય એ વર્બ ઉપરથી મને ટેન્સની ખબર પડે. તો અહીં જોઈ શકે છે વર્બ કેવું છે, મૂળરૂપ છે, એની સાથે આગળ પાછળ બીજો કોઈ ચેન્જ આપેલો નથી, એટલે કેવું છે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. તો આપણે આગળ રૂલ શીખી ગયા કે આપણે શું અને કોને પ્રશ્ન પૂછવાનો, એટલે આપણને કર્તા કર્મની ખબર પડે. ચાલો, હવે અહીં રમાય છે તો કોણ રમે છે, તો કે આય, એટલે આપણને ખબર પડી ગઈ કરતા કોણ છે, આય. હવે આપણે આયને પ્રશ્ન પૂછીએ, આય શું કરે છે, પ્લે. હવે શું રમે છે, તો કે ક્રિકેટ. યાદ રાખજો, ક્રિયાપદની અસર કોના ઉપર થઈ રહી છે, તો કે ક્રિયાપદની અસર જે છે ક્રિકેટ શબ્દ ઉપર થઈ. હવે આય જે છે રમે છે, રમે છે એવરી ડે, દરરોજ, એ કર્મ થયું કહેવાય નહીં, એને કર્મ કહી શકાય નહીં. તો આય શું કરે છે, રમે છે, પ્લે. શું રમે છે, ક્રિકેટ. તો ક્રિકેટ મારું શું થઈ ગયું કહેવાય, ઓબ્જેક્ટ. તો એ ઓબ્જેક્ટને મારે સેન્ટેન્સની શરૂઆતમાં લઈ આવવું પડે, તો ક્રિકેટ જે છે પહેલા સ્થાને આવી જશે, ક્રિકેટ. હવે યાદ રાખજો, જે પ્રકારનું અહીં જે છે મેં ઓબ્જેક્ટ મૂકેલું હોય એ મુજબ મારે એમ, ઇઝ અને આર મૂકવાના આવે. ધારો કે ઓબ્જેક્ટના સ્થાને મેં આય મૂકેલું છે, તો મારે આય ભેગું એમ મૂકવું પડે. પણ અહીં મને એક વચન આપેલું હોય તો મારે ઇઝ મૂકવું પડે, બહુ વચન આપેલું હોય તો મારે આર મૂકવું પડે. તો આપણે જોઈ શકીએ છીએ ક્રિકેટ છે ગેમ્સ છે, અને ગેમ્સ હંમેશા કેવી હોય, સિંગ્યુલર. તો ક્રિકેટ ભેગું શું લાગવું પડે, ઇઝ. તો ક્રિકેટ ઇઝ. હવે થર્ડ પ્લેસ ઉપર શું આવશે, તો કે વર્બ. જે ક્રિયાપદ છે, ક્રિયાપદનું કેવું રૂપ આવશે, ત્રીજું રૂપ આવશે. તો પ્લેનું વી થ્રી શું થઈ જશે, પ્લેઇડ. ક્રિકેટ ઇઝ પ્લેઇડ. પછી ચોથા સ્થાને શું આવશે, બાય પ્લસ સબ્જેક્ટ. તો બાય પ્લસ સબ્જેક્ટ એટલે જો અહીં પહેલા સ્થાને ઓબ્જેક્ટ આવી ગયું, તો ઓબ્જેક્ટના સ્થાને આપણે કર્તાને જવા દેવો પડે. તો આઈનું જે છે વિભક્તિ શું થઈ જશે, આગળ શીખ્યા મુજબ બાય મી. ક્રિકેટ ઇઝ પ્લેઇડ બાય મી. હવે અધર વર્ડ્સ છે એમાં કોઈ ચેન્જ કરવાનું નથી, એ એમનામ રહેશે. ક્રિકેટ ઇઝ પ્લેઇડ બાય મી એવરી ડે, ક્લિયર. બીજું સેન્ટેન્સ લઈએ, ધ પોસ્ટમેન શું કરે છે, ડિલિવર કરે છે, પહોંચાડે છે. શું, ધ લેટર્સ. તો ધ લેટર્સ શું થઈ ગયું, મારું ઓબ્જેક્ટ. તો એને સેન્ટેન્સના ફર્સ્ટ પ્લેસ ઉપર લઈ લઈએ, ધ લેટર્સ. રાઈટ નાઉ આપણે જોઈ શકીએ છીએ ધ લેટર્સ કેવો વર્ડ છે, પ્લુરલ છે, બહુવચન. તો હવે શું ટુ બીનું રૂપ લાગવું પડશે, ઇઝ કે આર. અહીંયા સિંગ્યુલર હતું તો આપણે ઇઝ લીધેલું હતું, અહીં પ્લુરલ છે તો આપણે આવશે આર. ધ લેટર્સ આર. ડિલિવરનું વી થ્રી થઈ જશે, ડિલિવર્ડ. ધ લેટર્સ આર ડિલિવર્ડ બાય ધ પોસ્ટમેન. હવે આ એક પ્રકારનું નામ કહેવાય, એમાં ચેન્જ ન આવે એટલે સીધું જ આવી જશે, બાય ધ પોસ્ટમેન. હવે અધર વર્ડ્સમાં કોઈ ચેન્જ નહીં થાય, એમનામ આવી જશે રેગ્યુલરલી, બાય ધ પોસ્ટમેન રેગ્યુલરલી, ક્લિયર.
નેક્સ્ટ લઈએ. હવે નેક્સ્ટમાં જે છે આપણને નેગેટિવ આપેલું છે નકાર. રિમેમ્બર, જ્યારે પણ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આપેલો હોય તો નેગેટિવ બતાવવા માટે એમાં બે શબ્દોનો યુઝ કરેલો હોય, ડૂ અથવા ડઝ. તો આપણે જોઈ શકીએ છીએ, જો ડૂ નોટ આપણને દેખાય છે. હવે વી કોઈ કામ નથી કરતા, શું નથી કરતા તો કે ડ્રિંક, એ પીતા નથી. શું નથી પીતા તો કે મિલ્ક. ઓકે, તો વર્બની અસર કેના ઉપર આવી? મિલ્ક ઉપર. તો મિલ્ક મારું શું કહેવાય? ઓબ્જેક્ટ. તો એને સેન્ટેન્સની સ્ટાર્ટિંગમાં લઈ લઈએ તો મિલ્ક, મિલ્ક જે છે સિંગ્યુલર છે, એક વચન છે, તો શું લાગુ પડશે? એમિઝારમાંથી ઇઝ. હવે યાદ રાખવાનું કે જ્યારે ડૂ ડઝ આપણને આપેલા હોય ત્યારે ડૂ ડઝ માત્ર કાળ બતાવવા માટે હોય છે. એટલે ડૂ ડઝ નીકળી જશે અને એના સ્થાને એમિઝાર આવશે. તો મિલ્ક ઇઝ, હવે નકારનું ઓલવેઝ થર્ડ પ્લેસ હોય છે, થર્ડ પ્લેસમાં જ રહેશે. મિલ્ક ઇઝ નોટ, ડ્રિંકનું વી થ્રી થઈ જશે ડ્રંક. મિલ્ક ઇઝ નોટ ડ્રંક, વીનું થઈ જશે બાય અસ, અધર વર્ડ્સ એમનામ રહેશે. ચોથું સેન્ટેન્સ લઈએ, ધ પ્યુન ડઝ નોટ રિંગ ધ સ્કૂલ બેલ રેગ્યુલરલી. તો એ જો પ્યુન કંઈક કામ નથી કરતો, મને ડઝ નોટ આપ્યું છે, પ્યુન કામ નથી કરતો, શું નથી કરતો? રિંગ વગાડતો નથી, રિંગ નથી કરતો. શું વગાડતો નથી? ધ સ્કૂલ બેલ. હવે આ આખો છે ને મારું કર્મ છે, તો એને આગળ લઈ લેવાનું. ધ સ્કૂલ બેલ, સ્કૂલ બેલ એક વચન છે, ધ સ્કૂલ બેલ. હવે ડૂ ડઝ નીકળી જશે. સ્કૂલ બેલ ઇઝ નોટ, રિંગનું વિતરી થઈ જશે રંગ બાય ધ પ્યુન, નામ છે એમનેમ રહેશે. ધ સ્કૂલ બેલ ઇઝ નોટ રંગ બાય ધ પ્યુન રેગ્યુલરલી. ક્લિયર ફ્રેન્ડ્સ? તો હજી એક સેન્ટેન્સ લઈએ, રોહન ઇટ્સ ટુ ચોકલેટ્સ એવરી ડે. તો જો રોહન શું કરે છે? ખાય છે. શું ખાય છે? ટુ ચોકલેટ્સ. તો ટુ ચોકલેટ્સ એ મારું ઓબ્જેક્ટ છે, તો એને આગળ લઈ લેશું. ટુ ચોકલેટ્સ, હવે ટુ ચોકલેટ્સ શું છે? પ્લુરલ છે, એટલે મારે મૂકવું પડશે આઈ. ટુ ચોકલેટ્સ આર, ટુ ચોકલેટ્સ આર, ઇટનું વિતરી શું થઈ જશે? ઇટન, ઇટન બાય રોહન. અને અધર વર્ડ્સ છે એવરી ડે, એમનેમ રાખવામાં આવશે. રાઈટ ફ્રેન્ડ્સ? તો આપણે જોઈ શકો છો કે સાવ સિમ્પલ ટ્રીકથી આપણે એક્ટિવ પેસિવની શરૂઆત કરેલી છે, પ્લસ એમાં નેગેટિવ પણ આપણે લીધા. ઓકે ફ્રેન્ડ્સ, તો આજના વિડીયો સેશનમાં આપણે એક્ટિવ પેસિવની શરૂઆત કરેલી છે, અને એક્ટિવ પેસિવનું આપણે જે પહેલું જે છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, એની ડિટેલ સ્ટડી કરી. રાઈટ? તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક્ટિવ પેસિવમાં એક નવા ટેન્સની શરૂઆત કરીશું.